दोस्तों आगळ વધીએ પહેલા સબસ્ક્રાઇબ બટન જરૂરથી દબાવો અને હા બેલ બટન પણ જ દબાવો જેથી દરેકે દરેક વિડિયો જલ્દી મળી શકે। एमसीक्यू नंबर वन लखू छु। एक पदार्थ नु तापमान 200 डिग्री फेरनहाइट छे। एक पदार्थ नु तापमान केटलु छे? 200 डिग्री फेरनहाइट छे। तो आ पदार्थ नु तापमान तो आ पदार्थ नु तापमान सेल्सियस 200 डिग्री फेरनहाइट मित्रों तो सूत्र तमने क्लियर होवू जोईए। ध्यान राखजो कि डिग्री फेरनहाइट बराबर गणतरी प्रमाणे आपणो आ छे। डिग्री एफ बराबर 9/5 डिग्री सेल्सियस वत्ता 32। आपणो सूत्र आ छे, याद राखजो। बराबर छे? हवे सूत्र प्रमाणे आपणे फॉलो करवू पड़शे। एटले तमारे सेल्सियस ने फेरवो छे। सामा फेरवू छे? सेल्सियस मां। तो सीधी बात छे के आ 32 पेली बाजू जाय। बराबर छे? तो हुं लखी शकीश माटे 9/5 डिग्री सेल्सियस बराबर डिग्री एफ माइनस 32 और सेल्सियस ने सूत्र नो करता बंदो तो डिग्री सी बराबर आ पद सामे गुणाकार में आवशे तो उलटाई जशे। तो 5/9 डिग्री एफ माइनस 32 थवाना। मित्रों ध्यान रखो, हवे डिग्री एफ तमने आपेला छे, डिग्री एफ आपेला छे, तो एनी किंमत ज आपणे मूकी देवानी खाली। तो मूकी दईए तो बराबर 5/9 अहींया 200 माइनस 32 बराबर छे। मित्रों तो सादरूप आपीशुं तो 200 माथी आपणे 32 दूर करीशुं तो 168 आवशे गुण्या 5/9 तो जवाब केटलो आवशे मित्रों? तो 93.3 डिग्री सेल्सियस। बराबर छे? आ प्रकारे सादा ज एमसीक्यू विषय छे मित्रों। जो सूत्र तमने आवडतु होय तो आपणे कोई प्रॉब्लम नथी। बराबर छे? बीजो एक एमसीक्यू आपणे लईए छे, ध्यान राखजो कि एनी अंदर मानी लो कि तमने आवो प्रश्न पूछ्यो छे कि कया तापमाने। बीजो एमसीक्यू लखी छे, ध्यान राखजो अने आ नोंध करी राखजो, आथी कोई पण तमने पूछे तो वांधो ना आवे। तो प्रश्न आपणो आ छे, क्या तापमाने डिग्री सेल्सियस बराबर डिग्री फेरनहाइट थाय। मित्रों विकल्प आपतो नथी कारण के आपणे गणीए छीए एटले विकल्पोनी हाल जरूर नथी। तो मूल प्रश्न आपणो आ छे, ध्यान राखजो कि प्रश्न आपणो शुं छे कि क्यूं तापमान एवुं के जेनी अंदर डिग्री सेल्सियस अने डिग्री फेरनहाइट सरखा थाय। बराबर, केल्विन अने सेल्सियस तो कदी सरखा थवाना नथी। बराबर छे? तो आपणुं सूत्र आ छे कि डिग्री एफ बराबर 9/5 डिग्री सेल्सियस वत्ता 32 आपणे लईए छे। परंतु आपणे लईए छे हवे डिग्री एफ बराबर डिग्री सी मूकी दईए मानी लो के। बराबर छे? अहीं डिग्री एफ बराबर डिग्री सी लेता बराबर एफ नी जगह हूँ सी मूकी दू तो डिग्री सी बराबर 9/5 डिग्री सी प्लस 32 आवशे। बराबर छे मित्रों? हवे आनु सादरूप आपणे आपीए तो सीधी बात छे कि आ 5 वडे आखा पद ने गुणी शकाय। तो
तो 5 डिग्री सी थसे बराबर 9 डिग्री सी वत्ता 32 × 5 करवा पड़से बराबर लसा 5 लीधो छे तो 160 बराबर छे। आ 5 ने आ बाजू लो 160 ने पेली बाजू ले लिए तो माटे हूं लखी सकीस 9 डिग्री सी माइनस 5 डिग्री सी बराबर माइनस 160 थसे मित्रों। तो माटे लखी सकी 4 डिग्री सेल्सियस बराबर माइनस 160 माटे तमारी पासे छे डिग्री सेल्सियस बराबर माइनस 160 भाग्या 4 माटे लखी सके डिग्री सेल्सियस बराबर कितना थसे 40 डिग्री मतलब माइनस सॉरी तो आपने लखी सके माटे माइनस 40 डिग्री सेल्सियस बराबर माइनस 40 डिग्री फेरनहीट आ एक ज एवं तापमान छे कि जे तापमाने सेल्सियस अने फेरनहीट बन्ने एक सरखा थाय ध्यान आवजो। आवा तो मित्रों केटलाय एमसीक्यू आपणे सॉल्व करी शकीशुं बराबर छे। दाखला के बीजो एक लखू छू कि बे प्रवाही छे आ प्रश्नों केटलाय बनशे ध्यान राखजो हूँ अलग अलग टाइप ना लऊं छूं तमने ख्याल रहे कि दाखला के एक प्रश्न आवो छे कि बे प्रवाहीना उत्कलन बिंदुनो तफावत ध्यान राखजो। प्रश्न आप सीधो सरल छे बे प्रवाहीना उत्कलन बिंदुमो तफावत बे प्रवाहीना उत्कलन बिंदुनो तफावत 18 डिग्री फेरनहीट छे केटलो छे 18 डिग्री एफ बराबर छे। जो तमने कह्युं छे के जो एक प्रवाहीनो उत्कलन बिंदु 111 डिग्री सेल्सियस होय કેટલું કહ્યું છે 111 ડિગ્રી સેલ્સિયસ હોય તો બીજા પ્રવાહીનું ઉત્કલન બિંદુ શોધો બીજા પ્રવાહીનું ઉત્કલન બિંદુ શોધો મૂળ પ્રશ્ન આપણો આ છે મિત્રો ધ્યાન રાખજો બરાબર છે। હવે એ પ્રશ્નને પહેલા તો સમજો કે તમને સીધું સૂત્ર અહીંયા આપણે વાપર્યું નથી બરાબર છે। તમારી જોડે આ સૂત્ર ક્લિયર છે ધ્યાન રાખજો હું જે સૂત્ર લખું એ ક્લિયર જ છે કે જનરલી ખાલી આપ્યું હોય કે ડિગ્રી એફ બરાબર 9/5 ડિગ્રી સેલ્સિયસ વત્તા 32 પણ હવે તફાવતની વાત આવે ત્યારે આ એફ વન લઈએ તો આ સી વન લેવાનો આ એફ ટુ તો આ સી ટુ તો આપણા બે સૂત્રો થાય ડિગ્રી એફ વન પહેલું ઉત્કલ બિંદુ બરાબર 9/5 ડિગ્રી સી વન પ્લસ 32 એક સમીકરણ આપણું આ બને મિત્રો સીધું સૂત્ર પણ આપણે લખી શકીએ છીએ પણ હું તમને સમજાવું છું ધ્યાન રાખજો। બીજું લખું ડિગ્રી એફ ટુ બરાબર 9/5 ડિગ્રી સી ટુ વત્તા 32 આ નંબર 2 થયો બરાબર છે। સમીકરણ 2 માંથી સમીકરણ 1 ને બાદ કરીએ આપણે તો લખી શકો છો સમીકરણ 2 માંથી સમીકરણ 1 બાદ કરતા તો શું થશે મિત્રો જુઓ તો અહીંયા તમારી પાસે આ ક્લિયર છે કે ડિગ્રી એફ ટુ માઇનસ ડિગ્રી એફ વન બેમાંથી એક બાદ કરી છે તો 9/5 ડિગ્રી સી ટુ માઇનસ 9/5 ડિગ્રી સી વન
32 માઈનસ 32 તો દૂર થઈ જવાના, એટલે સીધી વાત છે કે બરાબર હું લખી શકીશ 9/5 ડિગ્રી C2 માઈનસ ડિગ્રી C1 લખી શકીએ. માટે હવે તમને ખબર છે કે આ બેનો તફાવત 18 આપેલ, કે ડેલ્ટા એફ આપી દીધો. શું આપી દીધો? ડેલ્ટા એફ આપ્યો છે કે નહીં મિત્રો? હવે ડેલ્ટા એફ તમને ડિગ્રીમાં જ છે તો તમને ખબર છે, એટલે કે ડેલ્ટા ડિગ્રી એફ બરાબર 9/5 ડિગ્રી સેલ્સિયસ બરાબર, એટલે કે C2 છે માઇનસ ડિગ્રી C1 છે. હવે આ તમને આપ્યું છે 18 ડિગ્રી બરાબર 9/5, આનું ઉત્કંદી 111 ડિગ્રી આપી દીધું છે મિત્રો, તો C1 તમારે શોધવાનો છે ડિગ્રીમાં, બરાબર છે. એટલે હવે જો સાદરૂપ આપવા જઈએ આપણે, તો સાદરૂપ આપતા શું થશે જુઓ, જ તો તમારી પાસે આ 5 છે ગુણાકારમાં, એટલે 18 × 5 90/9 એટલે 10 થવાના. સીધા જ હું લખું છું, બરાબર 111 ડિગ્રી માઇનસ ડિગ્રી C1, આ 10 ડિગ્રી થયા. કેમ ખબર પડશે? 18 × 5 90/9 બરાબર છે. માટે ડિગ્રી C1 બરાબર 111 ડિગ્રી માઇનસ 10 બરાબર જવાબ થશે 101 ડિગ્રી સેલ્સિયસ, બરાબર છે. તો આ બીજા પ્રવાહીનું ઉત્કંદુ આટલું થાય, ધ્યાન રાખજો, બરાબર છે. કારણ કે તમને તફાવત આપ્યો છે, એ તફાવત હતો સીધી વાત, તફાવતના સંદર્ભમાં મોટું જે આપ્યું છે નાનું તમારે શોધવાનું છે, બરાબર છે. તો આવા MCQ મિત્રો તમને તાપમાનને લગતા પૂછી શકાય. આ વાત કરી આપણે સેલ્સિયસની અને ફેરનહીટની, ધ્યાન રાખજો. હવે માની લો કે તમને પ્રશ્ન અલગ રીતે પણ પૂછી શકે છે. દાખલા તરીકે તમને આવો પ્રશ્ન પૂછ્યો છે, હું લખું છું ધ્યાન રાખજો, કે આ તો આપણે સેલ્સિયસ અને ફેરનહીટની જ વાત કરી, ધ્યાન રાખજો. હવે તમારો જોડે બીજો પણ સંબંધ છે, એટલે માની લો કે તમને પરીક્ષાની અંદર આવું આપ્યું, ધ્યાન રાખજો, કે 100 ફેરનહીટને બરાબર છે 100 ડિગ્રી એફને કેલ્વિનમાં ફેરવો, અથવા 100 ડિગ્રી એફ બરાબર ખાલી જગ્યા કેલ્વિન, મિત્રો આવું આપ્યું છે, તો તમારે શું કરવું પડે મિત્રો? તો તમને સીધી ખબર પડવી જોઈએ કે આપણે 2 સૂત્રોનો ઉપયોગ કરવાનો છે, બરાબર છે. એક સૂત્ર કહ્યું, હું સીધી ઇન્ટ જ આપું છું, બાકીની ગણતરી તમારે પૂરી કરવાની. તો તમને ખબર છે કે ડિગ્રી એફ બરાબર 9/5 ડિગ્રી સેલ્સિયસ વત્તા 32, મતલબ તમારે કેલ્વિનમાં જતા પહેલા સામો ફેરવવાના સેલ્સિયસમાં, બરાબર છે. કિંમત તમે આ મૂકશો, 100 ડિગ્રી બરાબર 9/5 ડિગ્રી સેલ્સિયસ વત્તા 32 થવાના મિત્રો. આ 32ને હું પેલી બાજુ લઈ લઉં, બરાબર છે, અથવા હું સીધા 5 વડે ગુણી નાખું તોય ચાલશે, બરાબર છે. તો 5 વડે ગુણું તો 500 ડિગ્રી સેલ્સિયસ બરાબર 9 ડિગ્રી સેલ્સિયસ વત્તા 160ને આ બાજુ લઈ ગયા, એટલે કે 9 ડિગ્રી સેલ્સિયસ બરાબર 500 ડિગ્રી, બરાબર છે. હવે સેલ્સિયસ શબ્દ હું નહીં મૂકું તો ચાલશે, બરાબર, સેલ્સિયસ નહીં મૂકીએ આપણે. તો 9 ડિગ્રી સેલ્સિયસ બરાબર 500 ડિગ્રી માઇનસ 160 ડિગ્રી આવશે, તો તમારી પાસે આવશે 9 ડિગ્રી સેલ્સિયસ બરાબર 500માંથી 160 આપણે બાદ કરીએ મિત્રો, તો 300 કેટલા આવશે? 40 ડિગ્રી. માટે ડિગ્રી સેલ્સિયસ બરાબર 340/9 જે આવે એ આપણો જવાબ છે મિત્રો સેલ્સિયસમાં. અને પછીનું સૂત્ર તમારું આ આવશે, કેલ્વિન બરાબર શું લખશો? ડિગ્રી સેલ્સિયસ વત્તા 273.15. તો આ કિંમત જે પણ આવે એ કિંમત તમારે અહીંયા મૂકી દેવાની, તો જવાબ તમારો કેલ્વિન બરાબર મળી જાય. ખ્યાલ આવશે?
માની લો કે તમને કેલ્વિન આપ્યા છે અને ફેરનહીટમાં ફેરવવા છે, બરાબર, તો પણ તમને ફાવશે હવે તો, કારણ કે માની લો કે તમને આની જગ્યાએ આવું આપ્યું છે, બરાબર. ધ્યાન રાખજો પૂરેપૂરું કે તમારી પાસે આ રીતની પરિસ્થિતિ છે કે 500 કેલ્વિનને ડિગ્રી એફ માં ફેરવો. તો મિત્રો હવે શું કરશો? આપણો પ્રશ્ન આ છે, ધ્યાન રાખજો. તો તમે હવે શું કરશો? તો તમારી પાસે આ સૂત્ર છે, કેલ્વિન બરાબર ડિગ્રી સેલ્સિયસ વત્તા 273.15. મિત્રો વિકલ્પો જોવાના, 0.15 આપ્યા હોય તો ગણતરીમાં લઈએ આપણે, નહીં તો નહીં, બરાબર છે. તો સીધી વાત છે કે કેલ્વિન આપ્યા છે તો ડિગ્રી સેલ્સિયસ બરાબર તમે શું કરશો? કેલ્વિન માઇનસ 273.15, મતલબ ડિગ્રી સી બરાબર 500 માઇનસ 273.15 કરીશું. તો જે આવે છે એ ડિગ્રી સેલ્સિયસ, અને પછીનું સૂત્ર કયું તો તમને ખબર છે જ કે ડિગ્રી એફ બરાબર 9/5 ડિગ્રી સેલ્સિયસ વત્તા 32. તો આ જે કિંમત આવે એ અહીંયા મૂકી દો અને સાદરૂપ આપી દો, સીધો જવાબ તમને મળી જશે. એટલે આવા રૂપાંતરો મિત્રો કેટલાય બની શકે છે, તમારે આંકડા અહીંયા જે લેવા લઈ શકો છો. સૂત્ર આપણા બે જ છે, ધ્યાન રાખજો, અને બે જ સૂત્રોનો ઉપયોગ કરી અને આગળ આપણે પ્રશ્નો આવા સોલ્વ કરી શકીએ છીએ, બરાબર છે. ઘણીવાર મિત્રો આવું બનશે કે કેટલાક પ્રશ્નોની અંદર સાદી જ સમજૂતી હોય છે, ધ્યાન રાખજો. બીજા પણ એમસીક્યુ જો, આ તો મેં તમને તાપમાનની વાત કરી, બરાબર છે. હવે માની લો કે આપણે બીજો એકમ પણ એક ભણી ગયા અગાઉનો, ઘનતા છે, બરાબર છે. હવે ઘનતા આધારિત એક એમસીક્યુ હું સોલ્વ કરું છું, ધ્યાન રાખજો. કે તમને માની લો કે પ્રશ્ન આ રીતે આપેલા છે, ધ્યાન રાખજો, કે એક પદાર્થની ઘનતા 12.6 ગ્રામ ઇન્ટુ -3 છે ઘનતા, તમને ગ્રામ પ્રતિ સેમી ક્યુબમાં આપેલી છે. તો આ પદાર્થની ઘનતા તો આ પદાર્થની ઘનતા કિલોગ્રામ ઇન્ટુ લીટર ઇન્વર્સ માં શોધો. આવો માન લો કે તમને પૂછ્યું છે, સામો ઘનતા આપી છે તમને, ગ્રામ ઇન્ટુ -3 માં આપી છે, બરાબર છે. આ જ ઘનતા આપણે સામો શોધવી છે હવે, કિલોગ્રામ ઇન્ટુ -3 માં, ધ્યાન રાખજો, બરાબર છે. તો હવે તમારી જોડે એક તો વસ્તુ ફિક્સ છે કે ઘનતા બરાબર, ગણતરી મૂકું છું ધ્યાન રાખજો, ઘનતા બરાબર દળ ભાગ્યા કદ, બરાબર છે. હવે તમને આપ્યું શું છે, પેલા તો કિલોગ્રામ પ્રતિ લીટરમાં આપ્યું છે, એટલે ધ્યાન રાખજો કે તમારી પાસે એક વસ્તુ યાદ રાખો કે 12.6 બરાબર, ધ્યાન રાખજો, ગ્રામમાં છે, આ ગ્રામ છે, પ્રતિ 1 સેમી -3 છે, બરાબર છે. ઓકે, બરાબર 12.6 ગ્રામ તો લીધા જ આપણે, છેદમાં 1, તમને ખબર છે કે સેમી ઘન બરાબર શું, તો ml છે, છે કે નહીં? સેમી ઘન એટલે ml ખરો કે નહીં? તો આપણે અહીંયા ml ઇન્વર્સ લખી શકીએ આરામથી,
બરાબર ચલો હવે ગ્રામને હું કિલોગ્રામમાં ફેરવું કારણ કે આપણે કિલોગ્રામમાં જોઈએ આ લીટરમાં જોઈએ છે તો બરાબર હું લખીશ કે 12.6 ગુણ્યા 10^-3 ઘાત અહીંયા 1 × 10^-3 ઘાત કારણ કે એમએલ ને લીટરમાં ફેરવો તો એ જ થવાના તો તમારો જવાબ શું થશે મિત્રો શું જવાબ થશે મિત્રો એનો એજ એટલે કે આ કિલોગ્રામ અને આ હવે લીટર બરાબર છે અરે હવે એમ સેમી ઘન છે સોરી પ્રતિ સેમી ઘન છે મિત્રો આ ઇન્વર્સ નથી લખવાનું એટલે એમએલ લખીશું બરાબર છે એટલે આ લીટર થયા અને એટલે 10^-3 ઘાત અહીંથી ઉડી ગઈ તો સીધો જવાબ થયો 12.6 કિલોગ્રામ ઇન્ટુ લીટર ઇન્વર્સ થઈ કે ના થઈ આ પ્રતિ સેમિગન હતું સેમિગન એટલે એમએલ એમએલ છે અને લીટરમાં ફેરવ્યા છે હા જો કિલોગ્રામ ઇન્ટુ એમએલ કયું હોત ઇન્વર્સમાં તો પછી જવાબ આપણો કયો હોત તો 10^-3 ઘાત આવો જ ગુણાકારમાં ખ્યાલ આવશે એટલે આ પ્રકારને એમસીક્યુ હોય તો પણ મિત્ર તમને ફાવે ગમે તે એકમ અહીંયા સેમિગન આપ્યું છે માઇક્રોમીટર ક્યુબ આપે નેનોમીટર ક્યુબ આપે ગમે તે આપણને જો ગુણક સંખ્યાઓની ખબર હોય તો આપણને ક્યાંય પ્રોબ્લેમ નહીં થાય મિત્રો બરાબર છે બીજું તમને એક કહ્યું છે ધ્યાન રાખજો કે તમને લંબાઈ જુદા જુદા એકમો માની લો કે આપી છે બરાબર લંબાઈનું મૂલ્ય અને પહોળાઈનું મૂલ્ય જુદા જુદા એકમમાં આપ્યું છે તો એના આધારિત આપણે જો એમસીક્યુ સોલ્વ કરવા જઈએ ધ્યાન રાખજો તો એવા પણ એમસીક્યુ હોઈ શકે છે એટલે માપનની વાત અહીંયા પૂરી થાય પછી ધ્યાન રાખજો તો એક પ્રશ્ન તમારી પાસે છે કે 0.6 મીટર લંબાઈ લંબાઈ તમને આપી છે મીટરમાં લીટરમાં શોધો આવું તમને કહ્યું મિત્રો લીટરમાંથી તમે સેમિગનમાં એમએલમાં ફેરવ્યા છે માઇક્રોમીટર ક્યુબમાં ફેરવ્યા છે અહીંયા ઇઝી પ્રશ્ન જ છે પણ બધાના એકમો પહેલા આપણે એક કરી દઈશું ધ્યાન રાખજો બરાબર છે કો તો એને મીટરમાં ફેરવી દો અને કો તો પછી એને સેન્ટીમીટરમાં ફેરવો કો તો મિલીમીટરમાં ફેરવો કોઈ એક એકમમાં આપણે ફેરવી દઈએ એટલે તમારે સીધી વાત છે કે કદ વી બરાબર કદ વી બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ એલ બી એચ બરાબર છે હવે રહી વાત મીટરની ફેરવીએ મેં તમને કહ્યું આમ કો તો પછી સેન્ટીમીટરમાં ફેરવો કો તો પછી મિલીમીટરમાં એક એકમ આપણે કાયમી રાખીએ ધ્યાન રાખજો બરાબર છે સમજાવું છું પૂરેપૂરું ધ્યાન રાખજો ચલો મીટરમાં આને લખો તો 0.6 મીટર થયું લંબાઈ તો 10 સેમીના મીટરની વાત છે તો 10 સેન્ટીમીટરને હું મીટરમાં ફેરવું તો 100 વડે ભાગવા પડે તો 10 × 10^-2 ઘાત મીટર થવાના રહી વાત નેનોમીટરને અરે મિલીમીટર છે તો મિલીમીટરને મીટરમાં ફેરવવા માટે 10^-3 ઘાત તો લખીશ 150 × 10^-3 ઘાત આ પણ મીટર થયા આવે હવે સીધો ગુણાકાર જ કરવાનો છે મિત્રો તો ગુણાકાર કરીએ કેટલો થાય તમે જોશો તો તમે જોઈ શકો છો કે અહીંયા 150 × 0.6 15 × 90 બરાબર છે ગુણ્યા 10 છે તો તમારો જવાબ કેટલો આવશે જરા તો 9 × કેટલા આવશે 10^-3 ઘાત મીટર ઘન આવ્યો બરાબર છે અને આટલા મીટર ઘનની વાત આવી ધ્યાન રાખજો બરાબર છે તો એટલા મીટર ઘન હવે મીટર ઘનમાંથી મારે લીટરમાં જવું છે તો 10^-3 ઘાત જતા રહેશે તો બરાબર 9 લીટર આ કદ થાય કેટલું થાય મિત્રો 9 લીટર હું તમને બીજી રીતે પણ સમજાવું છું ધ્યાન રાખજો બરાબર કોઈ એમ કે સાહેબ આમાં મને કંઈ લાંબી ખબર પડી નથી તો બીજી રીતે આપણે વિચારીએ ધ્યાન રાખો
બીજી રીતે તો તમે જોઈ શકો છો, ધ્યાન રાખો કે કદ V બરાબર L B H લખાશે, બરાબર છે. ચલો હવે લંબાઈ માનો કે હું સેન્ટીમીટરમાં લઈ લો, તો મીટરને સેન્ટીમીટરમાં ફેરવવા માટે 100 વડે ગુણવા પડે, તો 0.6 ગુણ્યા 100 એટલે હું સીધું જ લખી શકું 60 સેમી લખી શકીશ, ગુણ્યા અહીંયા 10 સેન્ટીમીટર લખી શકીશું મિત્રો, બરાબર છે. અને 150 મિલીમીટર ભાગ્યા 10 કરી લે 15 સેન્ટીમીટર થાય, કારણ કે 1 મિલીમીટર એટલે 10 સેન્ટીમીટર થવાના, સોરી 10 સેમી એટલે 1 મિલીમીટર થાય. તો હવે ધ્યાન રાખજો, તો તમે જોઈ શકો 15 ગુણ્યા 6 90 બરાબર છે, 15 6 90 અને ઉપર 2 મીંડા તો 9000 સેમી ઘન થયા. તો બરાબર હું લખી શકીશ કે 9000 ml થયા, તો સીધો જ જવાબ થયો 9 લીટર, ધ્યાન રાખજો બરાબર મિત્રો. 10⁻³ મીટર ઘન એટલે લીટર થાય, યાદ રાખો. અને એટલે આપણે આ રીતે પણ મેળવી શકીએ, બીજી રીતે મૂક્યું આ રીતે. હવે કોઈ કે સાહેબ મિલીમીટરમાં જઈને પાછો સેમીમાં એ બધા કરવા કરતાં સીધું સેન્ટીમીટરમાં લઈ લઈએ આપણે, સેમી એટલે તમને ખબર છે સેમી ઘન એટલે ml છે જ, અને ml ભાગ્યા 1000 એટલે લીટર થઈ જાય. તો આ પ્રકારના એમસીક્યુ મિત્રો હવે તમે સોલ્વ કરી શકો એમ છો, ધ્યાન રાખજો. ચલો રહી વાત બીજી, તો એક પ્રશ્ન આપણે સીધો બીજો લઉં છું કે તમને જે પૂછાયેલા એમસીક્યુ એની સંદર્ભમાં સીધી ચર્ચા કરું છું, ધ્યાન રાખજો. કે તમારી પાસે માની લો કે જુદી જુદી પરિસ્થિતિમાં એમસીક્યુ તમને પૂછે છે, બરાબર છે. દાખલા તરીકે એમ પ્રશ્ન પૂછ્યો કે તમારી પાસે 1.8 ગુણ્યા 10⁻²ઘાત કિલોમીટર, બરાબર છે, એને તમારે ફેરવવા છે સેમીમાં ફેરવો, ને સેમીમાં ફેરવો. તો મિત્રો આ તો મેં તમને શીખવાડેલું જ છે, બરાબર છે. એમાં શું કરશું કે કિલોમીટરના સેન્ટીમીટરમાં જવું છે, બરાબર. તો સીધો જવાબ તમે આરામથી લખી શકો જો સમજણ પડતી હોય તો. કેવી રીતે? મેં તમને હમણાં કહી દો કે તમારી પાસે છે 1.8 ગુણ્યા 10⁻²ઘાત છે, ચલો આ આંકડો છે, સામા ફેરવવાના છે કિલોમીટર ને સેન્ટીમીટર. તો કિલો એટલે કેટલા? તો 10³ઘાત, અને સેન્ટી એટલે કેટલા? તો મિત્રો 10⁻²ઘાત. કિલો છે સેમીમાં જવું છે, જે એ ઉપર, જેમાં ફેરવાય નીચે. આ 10⁻²ઘાત ઉપર જાય તો 10⁻² થાય. તો તમારી જોડે જવાબ આવો આવવાનો કે 1.8 ગુણ્યા 10⁻²ઘાત ગુણ્યા 10³ઘાત ગુણ્યા 10⁻². બે અને માઇનસ બે તો ગયા જ, તો સીધી વાત છે કે 1.8 ગુણ્યા 10⁻³ઘાત થવાના? 3⁻ઘાત. એટલે તમારો જવાબ થશે 1.8 ગુણ્યા 10⁻³ઘાત, અને બરાબર સીધું લખી શકીએ 1800 સેન્ટીમીટર, ધ્યાન રાખજો. ઘણીવાર એક સાથે તમને બેથી વધારે એમસીક્યુ સીધા પણ પૂછી નાખે, ધ્યાન રાખજો. એવા એમસીક્યુ પણ આપણી પાસે હોઈ શકે છે, તો એવા એક બે એમસીક્યુની હું વાત કરું છું, ધ્યાન રાખો. કે દાખલા તરીકે તમને આપ્યું છે કે નીચેના પરિવર્તનો માટે ખાલી જગ્યાઓ તમારે પૂરવાની છે, ધ્યાન રાખજો બરાબર. પ્રશ્ન લખું છું જેથી તમને આવા પ્રશ્નોમાં ઇન્ટરેસ્ટ પડશે અને તમે સોલ્વ કરી શકશો, બરાબર છે. પ્રશ્ન આપણો આ છે કે નીચેના પરિવર્તનો માટે ખાલી જગ્યા પૂરો,
खाली जगह पूरो प्रश्न आपणो आ छे, ध्यान रखजो, बराबर छे, ध्यान रखजो। अने जो आना जवाब आपवामो तमने जो कोष्टक बराबर समझ्या हशो, मैं अगाउ कोष्टकनी वात करी हती अमने गुणक वाळो, जो ए बराबर समझ्या हशो तो तकलीफ नहीं पड़े। दाखला के एक आवो पॉइंट छे के एक किलोमीटर बराबर खाली जगह मिलीमीटर बराबर खाली जगह पिकोमीटर छे। आ तमारी बुक नो स्वाध्यायनो प्रश्न छे, ध्यान राखजो, बराबर छे। बीजो लो छो, एक मिलीग्राम आ ए लीधो छे, आ बी, एक मिलीग्राम बराबर खाली जगह किलोग्राम बराबर खाली जगह नैनोग्राम छे। त्रीजो एक एमसीक्यू आ रीते छे, ध्यान राखजो કે એની અંદર તમને આવું છે, એક એમએલ બરાબર ખાલી જગ્યા લીટર, એક એમએલ બરાબર ખાલી જગ્યા લીટર બરાબર ખાલી જગ્યા ડેસીમીટરનો ઘન, આવું તમને આપ્યું છે। હવે મિત્રો આના માટે તમને જે ગુણકવાળું કોષ્ટક હતું એ ખબર હોય તો સીધો જવાબ છે કે તમારી જોડે પહેલા જ પ્રશ્નની વાત કરી, ધ્યાન રાખજો। પહેલો એ ધ્યાન રાખજો, सोल्यूशन आप लखी छे, मगज में राखजो के दाखल ए नु सोल्यूशन। तो एमा तमे शुं करशो के एक किलोमीटर छे, किलोमीटर एटले 10^3 अने मिलीमीटर तो 10^-3 बराबर छे। आमाथी आमो जवुं छे तो बराबर तमारो जवाब सीधो केटलो थयो, -3 उपर जाय 6 तो पहली खाली जग्या तमारी शुं थाय કે એક કિલોમીટર બરાબર કેટલી 10^6 મિલીમીટર થાય, ક્લિયર। હવે એ જ કિલોમીટરને પિકોમીટરમાં ફેરવું તો એક કિલો એટલે કિલો એટલે 10^3 અને પિકો એટલે તમને ખબર છે 10^-12 કેટલી છે, 12, તો બરાબર -12 ઉપર હોય પ્લસ તો 10^15 સીધો જવાબ। એટલે બીજો જવાબ તમારો થયો 10^15 મિત્રો, 15 છે। चलो बीजो विचारो कि हवे तमारी पासे छे मिलीग्राम किलोग्राम नैनोग्राम, बराबर छे। तो आमा शुं करशो तमे, तो बीजो बी सोल्यूशन लखो, जो बी नु ध्यान राखो कि बी मां तमारी पासे छे एक मिलीग्राम, मिली माटे तमने खबर छे 10^-3 अने किलो माटे 10^3 બરાબર છે। તો સીધો જવાબ આ 3 ઉપર જશે તો -3 તો 1.0 × 10^-6 તો સીધી ખાલી જગ્યા અહીંયા પૂરા હશે કેટલી ઘાત 10^-6 કિલોગ્રામમાં, બરાબર। ચલો બીજું વિચારો, હવે તો તમારી પાસે મિલીગ્રામને જ આપણે નેનોગ્રામમાં ફેરવીએ તો મિલી એટલે તમને ખબર છે 10^-3 અને નેનો એટલે તમને ખબર છે 10^-9 चलो -9 ऊपर जाए तो +9 तो बराबर 1 × 10^6 એટલે તમારો જવાબ સીધો જ આવશે 10^6। હવે ત્રીજી મહત્વની બાબત, ml ને તમારે લીટરમાં ફેરવવા છે, બરાબર છે, અને પછી ડેસીમીટર ઘનમાં ફેરવવા છે, ધ્યાન રાખજો। તો તમારો જવાબ શું હશે, 1 ml ના લીટર કેટલા, એ તો મિત્રો ખબર હોય ને, તો 1/1000 કેટલા આવશે, 1/1000 એટલે સીધી વાત છે, લખી શકીશ કે 1 ml, ત્રીજાનું સોલ્યુશન લખું, ધ્યાન રાખો 1 ml છે એને તમારે લીટર ફેરવવા તો બરાબર 1/1000 તો બરાબર 1.0×10^-3 સીધું લખી શકો કે નીચે 10^3 ઉપર જાય 10^3 એટલે સીધો જવાબ તમારો થયો 10^-3। અને મિત્રો બીજી વાત તો મેં તમને સ્પષ્ટ લખી હતી કે લીટર બરાબર શું મેળવ્યું હતું આપણે, ડેસીમીટરનો ઘન, આ તો આપણે મેળવ્યું છે જ। તો ડેસીમીટર ઘન પણ કેટલા થાય મિત્રો, 10^-3। તો આ પ્રમાણે તમને કોઈ પણ એમસીક્યુ પૂછે તો જો SI એકમ પદ્ધતિ આવડી હોય, ધ્યાન રાખજો,
એસઆઈ એકમ પદ્ધતિના જે સાત એકમો એના ઉપરથી આપણે મેળવેલા જે એકમો છે એ એટલે કે સાધિત એકમો અને આપણું જે ગુણક વાળું કોષ્ટક હતું બરાબર છે એ જો ક્લિયર છે એ બરાબર સમજ્યા છીએ આપણે તો આવા એમસીક્યુ મિત્રો સોલ્વ કરવા અઘરા નથી ધ્યાન રાખજો બરાબર છે પરીક્ષામાં કોઈ એવો નિયમ નથી મિત્રો કે કયો આંકડો પૂછવો અહીંયા તો તમને ગમે તે રૂપાંતર પૂછી શકશે બરાબર છે કોઈ પણ પ્રકારનું રૂપાંતર તમને પૂછે તો આરામથી તમે આવા પ્રશ્નો સોલ્વ કરી શકો છો મિત્રો બરાબર છે અને આવા જે પણ રૂપાંતરો તમને મળે પછી કદના હોય કે પછી ઘનતાના હોય બરાબર છે તાપમાનના હોય કે અન્ય એકમો હોય તો આરામથી સોલ્વ કરજો કારણ કે તમને ઘણીવાર અંતર આપ્યું હશે અથવા વેગ આપ્યો હશે વેગ અને સમય આપી દે તો આરામથી તમને એ તો ખબર છે જ કે વેગ બરાબર અંતર એટલે કે પદાર્થ આપેલું અંતર ભાગ્યા એના માટેનો સમય મિત્રો તમને અંતર કોઈ એકમમાં શોધવું છે વેગ તમને આપ્યો છે સમય આપ્યો છે તો આરામથી અંતર શોધી શકશો બરાબર છે તો આવા જે એમસીક્યુ છે મિત્રો એ તમે પ્રયત્ન કરજો બરાબર છે આરામથી તમને આવડશે વારંવાર આ લેક્ચરોનો અભ્યાસ કરી અને સોલ્વ કરવા પ્રયત્ન કરશો તો કોઈ પ્રકારની તકલીફ પડશે નહીં.